हाल जी प्रमाणे वडाप्रधान संबोधन करी रहा छे, सीधा जईशु ते तरफ। पिछले साल आदरणीय राष्ट्रपति जी ने लीगल लिटरेसी और अवेयरनेस के लिए पान इंडिया आउटरीच कैंपेन लॉन्च किया था। इसमें डिस्ट्रिक्ट लीगल सर्विस अथॉरिटीज ने बहुत बड़ी भूमिका निभाई थी। इसके पहले 2017 में प्रो बोनो लीगल सर्विस प्रोग्राम भी लॉन्च किया गया था। इसमें मोबाइल और वेब एप्स के जरिए लीगल सर्विसेज को आम लोगों के लिए एक्सपांड किया गया था। इस तरह के प्रयासों में अभी ऑथोरिटीज एक कदम और आगे बढ़कर नेक्स्ट जेन टेक्नोलॉजीज का इस्तेमाल करेगी तो जनता का और हित होगा। साथियों, आजादी के 75 साल का यह समय हमारे लिए कर्तव्य काल का समय है। हमें ऐसे सभी क्षेत्रों पर काम करना होगा जो अभी तक उपेक्षित रहे हैं। देश में अंडर ट्रायल कैदियों से जुड़े मानवीय विषय पर सुप्रीम कोर्ट द्वारा पहले भी कई बार संवेदनशीलता दिखाई गई है। ऐसे कितने ही कैदी हैं जो कानूनी सहायता के इंतजार में वर्षों से जेलों में बंद हैं। हमारी डिस्ट्रिक्ट लीगल सर्विस अथॉरिटीज इन कैदियों को कानूनी सहायता देने का जिम्मा उठा सकती है। आज यहां देश भर से डिस्ट्रिक्ट जजेज आए हैं। मेरा उनसे आग्रह है कि डिस्ट्रिक्ट लेवल अंडर ट्रायल रिव्यू कमेटी के चेयरमैन होने के नाते अंडर ट्रायल कैदियों की रिहाई में तेजी लाएं। वैसे मुझे बताया गया है कि लालसा ने इस दिशा में कैंपेन भी शुरू कर दिया है। मैं इसके लिए आपको बधाई देता हूं, आप सबको बधाई देता हूं और अपेक्षा करता हूं कि आप लीगल एड के जरिए इस अभियान को सफल बनाएंगे। मैं बार काउंसिल से भी आग्रह करूंगा कि इस अभियान से ज्यादा लॉयर्स को जुड़ने के लिए प्रेरित करें। साथियों, मुझे आशा है हम सभी के प्रयास इस अमृतकाल में देश के संकल्पों को नई दिशा देंगे। इसी विश्वास के साथ मुझे आपके बीच आने का अवसर मिला, इसके लिए भी मैं आप सबका धन्यवाद करता हूं। और मुझे विश्वास है कि दो दिन का ये आपका मंथन जिन अपेक्षाओं और आशाओं के साथ इतना बड़ा समारोह हो रहा है उतने ही बड़े परिणाम लाएगा, इसी अपेक्षा के साथ बहुत बहुत धन्यवाद। तो आ बैठक में सीजीआई एनवी रमन्ना पण उपस्थित रहा है। हाल वडाप्रधान ने संबोधन कर्यू, केंद्रीय कानून मंत्री किरण रिजिजु पण उपस्थित रहा है। महत्वनुं छे के अखिल जिला कानूनी सेवा सत्तामंडल की बैठक के जेमां वडाप्रधान ने संबोधन करी माहिती आपी। तो हवे वात वरसाद थी। हरिद्वार में शुक्रवार की रात्र धोधमार वरसाद वरस्यो। भारे वरसाद कारण रस्ताओ बेट में फिरवाया। भगतसिंह चौक नजीक रेलवे ब्रिज में पानी भराया। जारे पानी भरावाथी लोगों ने भारे हालाकी सामनो करवो पड़ी रह्यो छे। रस्ता पर पानी भरावाथी वाहन चालको पण मुश्किली में मुकाया छे। हरिद्वार दृश्य छे के ज्यां भारे वरसादथी लोको हाल परेशान थई रह्या छे। वाहन चालको पण मुश्किली में मुकाया था। धोधमार वरसाद हाल हरिद्वार में थई रह्यो छे अने जेथी नीचाणवाळा विस्तारों में पाणी भराया हता अने भारे ताराजी जेवा दृश्यो सामे आव्या छे। हाल हरिद्वारना जे रस्ताओ छे ते बेट में फेरवाया छे अने जेथी ट्रांसपोर्टेशन साथे जोड़ायेला जे पण वाहनो छे ते पण अटवाया हता अने वाहन चालको मुश्किली में मुकाया छे। हिमाचल प्रदेश में भारे वरसाद कारण नदियों जलस्तर में वधारो थयो, जेना कारण नीचाणवाळा घरों में पाणी फरी वळ्या। हिमाचल मंदिर में पण पाणी एक मंदिर पाणी में गरकाव थयुं हतुं अने आ साथे स्कूल परिसर में पाणी भराया। भारे वरसाद कारण जनजीवन प्रभावित थयुं छे। हिमाचल प्रदेश आ दृश्य छे ज्यां नीचाणवाळा विस्तारों में पाणी भराई चूक्या छे अने आ साथे एक मंदिर पण पाणी में गरकाव थयुं छे। ज्या जुवो त्या पाणी ज पाणी होय तेवा दृश्य सामे आव्या छे। हिमाचल प्रदेश में हाल भारे वरसाद थई रह्यो छे। वरसादे ताराजी सर्जी छे, साथे नदीना जळस्तर में पण वधारो थयो छे।
तो उत्तर प्रदेश सरहानपुर की बात करिए, ज्या यमुना जलस्तर वधवाना कारणे बे ग्राम पंचायतों जिला साथ संपर्क अपाई गयो छे। पहाड़ों में सतत पड़ी रहे वरसाद कारणे सहारनपुर बे गामों चुदियनपुर और सांधेबन नो संपर्क तूटी गयो छे। महत्वनुं छे कि आ हथनी कुंड बेरेज माथी सतत पाणी छोड़वाना कारणे यमुना नदी में तोफानी बनी छे। बे ग्राम पंचायत नो हाल संपर्क अपायो ने जेथी भारे ताराजी सर्जाई होय तेवा दृश्य सामे आव्या छे। आप त्रणे आ दृश्य जोई शको छो जे उत्तराखंड हिमाचल प्रदेश अने उत्तर प्रदेश ना छे। हाल सर्वत्र पाणी ज पाणी होय तेवा दृश्य सामे आव्या छे। क्यांक पहाड़ों माथी पाणी वही रह्यु छे तो क्यांक नदीना जलस्तर मां वधारो थवाथी रस्ताओ पर पाणी वही रह्या छे। आ साथे उत्तराखंड ना जे आप दृश्य जोई रह्या छो जेमां वाहन चालको मुश्किली मां मुकाया, तो बीजी तरफ हिमाचल प्रदेश मां पण एक मंदिर पाणी માં ગરકાવ થયો। ઉત્તર પ્રદેશની વાત કરીએ તો ત્યાં પણ વરસાદે તારાજી સર્જી છે। બે ગ્રામ પંચાયતનો સંપર્ક જે પ્રમાણે કપાયો છે, યમુનાના જળસ્તરમાં પણ વધારો થયો। ઉત્તરાખંડમાં હાલ પાણી જ પાણી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે। લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે, તો હિમાચલ પ્રદેશમાં પણ એવી જ સ્થિતિ છે। વરસાદમાં વધારો થયો છે જેથી નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે। મહત્વના સમાચારની જો વાત કરીએ તો અમદાવાદ મેગા સિટીમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અપાતા પાણી મામલે મોટા સમાચાર સામે આવ્યા છે। શેઢી કેનાલ મારફતે મળતા પાણીમાં ભેળસેળ થઈ હોવાની આશંકા સેવાઈ રહી છે। શેઢી કેનાલ મારફતે રાસ્કા વિયરમાં રો વોટર પહોંચે છે, ત્યારે કેનાલના પાણીમાં કોઈએ કેમિકલ ઢોળ્યું હોવાની પણ આશંકા સેવાઈ રહી છે। પુરવઠો બંધ કરાયો છે અને હાલ તો એએમસી અને જીપીસીબી દ્વારા પાણીના નમૂના લેવાયા છે। आज रिपोर्ट आवे तेवी पण शक्यता छे। एमसी द्वारा रास्का वियर द्वारा पाणी पुरवठो बंध करायो छे। रास्का वियर माथी पाणी शुद्ध करी पूर्व विस्तार मां अपाय छे। तो हाल संवाददाता प्रणव जोड़ाई गया छे। प्रणव, जे प्रमाणे जणावशो के अमदावाद ना लोकोने पीवानुं जे पाणी मळे छे तेमां मोटुं केमिकल होवानी आशंका सेववामां आवी रही छे, हाल शुं वधु विगत छे? ચોક્કસ, આ સૌથી મોટી ગંભીર બાબત એ બહાર આવી છે। મ્યુનિસિપલ કોર્પોરેશન સત્તાધીશો અને જીપીસીબી દ્વારા આ સમગ્ર તપાસ કરવામાં આવી રહી છે કે રાસ્કા જે વિયર છે, જેમાં છેડી ગામમાંથી જે પાણી આવી રહ્યું છે, તેમાં કયા અસામાજિક તત્વો દ્વારા કેમિકલ છે તે ઢોળવામાં આવી રહ્યું છે। કારણ કે કોર્પોરેશને આશંકા સેવાઈ રહી છે કે જે રીતે પાણીનો કલર છે તે બદલાવ જોવા મળી રહ્યો હતો, તેને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશને પ્રથમ તો જે પૂર્વ વિસ્તારમાં જે પાણી મળતું હોય છે તેને હાલ પાણીનો સપ્લાય જથ્થો છે તે બંધ કરી દીધો છે, અને જે પાણી છે, જે સેટી કેનાલનું પાણી છે, જે સિંચાઈ વિભાગ રાજ્ય સરકારની અંતર્ગત આવતું હોય છે, તો તેમાંથી પણ સેમ્પલ લેવાની પ્રક્રિયા હાથ ધરી છે। બિલકુલ જી, બિલકુલ પ્રણવ, આપ જોડાયેલા રહેશો। હાલ એએમસી વોટર કમિટીના ચેરમેન જતીન પટેલ જોડાઈ ગયા છે। જતીનભાઈ, જે પ્રમાણે વાત કરવામાં આવે, હાલ એએમસી દ્વારા જે પાણી અપાઈ રહ્યું છે તેમાં કેમિકલ હોય તેવી આશંકા સેવવામાં આવી રહી છે, શું કહેશો આપ? પરમ દિવસે થોડુંક જાણવા આવ્યું કે કલર થયો છે પાણીનો, એટલે તરત અમે અમારા ઓપરેટરે પાણી બંધ કર્યું અને પછી એના સેમ્પલ લીધા છે। ગઈકાલે પણ અમે સેમ્પલ લીધા છે, જીપીસીબી અને અમારો એએમસીની લેબોરેટરીમાં એનું એનાલિસિસ ચાલે છે। આજે સાંજ સુધીમાં લગભગ એનો રિઝલ્ટ પણ અમને મળી જશે, અને અંદર શું છે, કયા પાર્ટિકલ્સ છે એ પાણીના એનાલિસિસ અને લેબોરેટરી સેમ્પલ પછી જ અમને જાણવા મળશે। એટલે અંદર શું આવ્યું છે એ અમે જોઈ અને પછી પાણીનું ઇનલેટ માં લેતા પહેલા અમે કાયમ ચેક કરીએ છીએ પાણી જે શેરડી કેનાલ માંથી કોઈ પણ પ્લાન્ટ ઉપર, જાસપુર હોય, કોતરપુર હોય કે રાસ્કા હોય, અમારે ઇનલેટ માં પાણી જેવું આવે એટલે અમારું ચેકિંગ સતત ચાલતું હોય છે, અને એને તરત ખબર પડી એવું બંધ કરી દીધું છે। ક્યાંય પણ એ પાણી ગયું નથી। પ્રાથમિક અમે જે તપાસ કરીએ છીએ, જે જોઈએ છીએ, એમાં એવું પણ લાગે છે કે લીલ એક પ્રકારની, જે વરસાદ વધારે આવ્યો હોય ને વિયરમાંથી, જે આ કેનાલમાં આ 66 કિલોમીટર દૂરથી આ અમારા ત્યાં રાસ્કા પાણી આવે છે, એટલે કે લીલ એક પ્રકારનું એ દેખાય છે ઉપર,
પણ એનું પાણીનું એનાલિસિસ થયા પછી જ આનું કયું ગંભીર છે કે નથી એ પછી જ અમે કહી શકીશું. બિલકુલ, કારણ કે પાણીનો કલર બદલાયેલો છે. જુજલીલ જેવું પાણી હોય તો ગ્રીન કલરનું પાણી કદાચ દેખાઈ શકે છે, પરંતુ આ વખતે પાણીનો કલર બદલાયેલો છે એટલે ચોક્કસથી તપાસ કરવી ખૂબ જરૂરી બની રહે છે. ના, અમે એનાલિસિસ જીપીસીબી પણ અમને ખૂબ મદદ કરે છે, ખેડા કલેક્ટર, ખેડા એસપી બધા જ અંદર અમારા લાગેલા છે, અને કોર્પોરેશનની લેબોરેટરી, બંને લેબોરેટરીમાં અમારો પ્રમાણ જે આવશે એના પછી ચાલુ કરીશું. ત્યાં સુધી જે દક્ષિણ ઝોનમાં અમે જે આ પાણી આપીએ છીએ એ બે દિવસથી અમે કોતરપુરથી પાણી ચાલુ કર્યું છે, અને પૂરતા પ્રમાણમાં ક્યાંય બૂમ ન પડે એ રીતે આયોજન કરી અને પાણી સપ્લાય ચાલુ જ છે, એક પણ દિવસ બંધ કર્યો નથી. બિલકુલ, અને આ સાથે જે પાણીના નમૂના લેવામાં આવ્યા છે તો હાલ સુધી તપાસમાં શું સામે આવ્યું છે કે શું હોય શકે, કદાચ કેમિકલ હોય શકે, લીલ હોય શકે કે શું હોય શકે આ પાણીમાં? એની અંદર બેન ચાર પાંચ પ્રકાર અમારે બીઓડી, સીઓડી, એસએસ, એનું પીએચ ની હાર્ડનેસ એ બધું અમે ચેક કરતા હોઈએ છીએ, પણ અમુક પ્રમાણ એવા હોય છે કે જેને દસ દસ કલાક, બાર બાર કલાક જવા દેવા પડતા હોય છે પ્રોસેસમાં. પેલા અમારી જોડે પાણી લીધા પછી અને અમે એને ટ્રીટ કરીએ છીએ, ચોખ્ખું પાણી કર્યા પછી જે સેમ્પલ જે અમારો આવે છે પ્રમાણ એને અમે એસેસમેન્ટ કરીએ છીએ. ચોખ્ખું પાણી એને ટ્રીટ કર્યા પછી પણ ચેક કરીએ છીએ અને રો વોટર પણ ચેક કરીએ છીએ. એટલે અત્યારે હાલ કેવું અઘરું છે અમારા માટે, પણ જેવું અમને માહિતી મળશે એ સીધી જ આપને અમે જાણ કરીશું, બધા જ મીડિયાને ચાલુ અમે જાણ કરીશું, અને અમે જેવું શરૂ કરીશું એવું આપને પાણીની આપને જાણ કરીશું. જી જી, બિલકુલ આભાર ન્યૂઝ 18 ગુજરાતી સાથે જોડાવા બદલ. તો હાલ જે પ્રમાણે વાત કરવામાં આવી, શેઢી કેનાલના પાણીમાં ભેળસેળની આશંકા સેવવામાં આવી રહી છે. સંવાદદાતા પ્રણવ જોડાયેલા છે. પ્રણવ, જે પ્રમાણે વાત કરીએ, હાલ ચેરમેન દ્વારા કહેવાયું છે કે તપાસના આદેશ અપાયા છે, તપાસ માટે જે સેમ્પલ છે તે પણ લેવામાં આવ્યા છે, એટલે તપાસ જારી છે, કદાચ આ લીલ પણ હોય શકે તેમનું એવું કહેવું છે પ્રણવ? ચોક્કસ, જે રીતે વોટર કંપનીના ચેરમેન જતીન પટેલે જે વાત કરી છે ન્યૂઝ 18 સાથે, પરંતુ તેમાં બે મહત્વની વાત બહાર આવી છે. એક તો પાણીમાં કંઈક ભેળસેળ થઈ છે તે વાતની તેઓએ પુષ્ટિ કરી છે, એટલે આ સૌથી મોટી વાત એ જ આવી રહી છે. આ ગંભીર બાબત કહી શકાય કે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં દક્ષિણ ઝોન હોય કે અન્ય જે પૂર્વના ઝોન છે એ તમામમાં શેઢી કેનાલમાંથી જે પાણી છે તે સપ્લાય કરવામાં આવતું છે, એટલે લાખો લોકો આ પાણી છે તે પીતા હોય છે. કોર્પોરેશનને પ્રાથમિક તબક્કે જ ખ્યાલ આવતા કોર્પોરેશને તપાસ હાથ ધરી છે, એ સરાહનીય કામગીરી છે, પરંતુ કયા અસામાજિક તત્વો દ્વારા આ પાણીની અંદર આ પ્રકારનું કેમિકલ છે તે નાખવામાં આવ્યું છે તેની ખુદ પુષ્ટિ ખુદ ચેરમેન કરી રહ્યા છે. તેથી એ વાત સ્પષ્ટ થઈ રહી છે કે આ મોટી ગંભીર, ક્યાંક બેદરકારી કહો કે કોઈ ગંભીર અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવતી આ ઘટના છે, તેને લઈને ખેડાના એસપી, ખેડા કલેક્ટર પણ પોતે સમગ્ર ટીમ સાથે કામ કરી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ટીમ પણ અહીં કામ કરી રહી છે, પરંતુ સવાલ એ જ મોટો થઈ રહ્યો છે કે પૂર્વ વિસ્તારમાં લાખો લોકોના ઘરમાં આ પાણી છે તે પહોંચતું હોય છે, અને એમાં જો આ રીતનું કોઈ કેમિકલ અથવા કોઈ અન્ય વસ્તુ જો નાખવામાં આવી હોય તો એ મોટી ગંભીર બેદરકારી કહી શકાય. તેની સામે કોઈ મોટી કાર્યવાહી પણ ચોક્કસપણે કોર્પોરેશન અહીં કરવી જોઈએ, પરંતુ હાલ મહાનગરપાલિકાને જે સમગ્ર ઘટનાની જાણ થતા તેઓએ પાણીનો સપ્લાયનો જથ્થો છે તે હાલ રોકી દીધો છે, અને સાથે જ કોર્પોરેશનના રિપોર્ટ જે આવશે લેબમાંથી ત્યારબાદ જ ખ્યાલ આવશે કે પાણીમાં શું ભેળવવામાં આવ્યું, પરંતુ આ સૌથી મોટી ગંભીર એક મોટી ઘટના કહી શકાય. બિલકુલ પ્રણવ, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલ સમાચારમાં સમય થયો છે વિરામનો. વેલકમ બેક. મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદ જિલ્લામાં લઠ્ઠાકાંડની ઘટના બનતા આજ સુરત જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવી છે. સુરત જિલ્લા પોલીસ દ્વારા દારૂનું વેચાણ કરાતા તત્વો પર બાજ નજર રખાઈ રહી છે. નદી ખાડીના કિનારા પર સતત ડ્રોનથી નજર રાખવામાં આવી રહી છે. કામરેજ ડિવિઝનના ડીવાયએસપી બી કે વનાર, કામરેજ પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ભટોલ દ્વારા પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પોલીસ દ્વારા 6 જેટલી ભઠ્ઠીઓ ઝડપી લેવામાં આવી છે. સુરત જિલ્લા પોલીસની કામગીરીને લઈને દારૂ વેચતા તત્વોમાં ફફડાટ ફેલાયેલો છે. ઉચ્ચ અધિકારીઓએ 6 ભઠ્ઠીઓ શોધી કાઢી છે. સુરતમાં ડ્રોનના મારફતે બાજ નજર રાખવામાં આવી રહી છે. પોલીસની કામગીરીથી બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. તો હાલ સુરતથી સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે. કીર્તેશ, લઠ્ઠાકાંડની વાત કરીએ, સુરત પોલીસ એક્શન મોડમાં છે, બાજ નજર રાખી રહી છે, જે પણ આવી ભઠ્ઠીઓ છે તેના પર શું વધુ વિગત? બિલકુલ મિત્તલ, તબેલામાંથી ઘોડા છૂટી ગયા બાદ દારૂ મારવાની કામગીરી હવે
गुजरात बनी पुलिस करी रही है तेरे बोटाद ना जे लठ्ठाकांड केमिकल लठ्ठाकांड थयुं छे त्यारबाद मोड़े मोड़े सूरत नी ग्राम्य पुलिस जागी छे अने पुलिस द्वारा हवे नदी किनारे अने खाड़ी किनारे जे देशी दारू ની પટ્ટીઓ આવેલી છે તેને પકડી પાડવા માટે ડ્રોન ની મદદ દેવામાં આવી રહી છે. કામરેજ જિલ્લાના DYSP બી કે મનાર અને તેમની ટીમ સતત ડ્રોન ની મદદથી ખાડી કિનારીઓ અને નદી કિનારીના ભોજી પટ્ટામાં દેશી દારૂ ગાળતા હોય તેઓને ડ્રોન ની મદદથી શોધી તે પટ્ટીઓનો નાશ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં 6 જેટલી પટ્ટીઓને ઝડપી પાડવામાં આવી છે. ગુટલેગરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ચોક્કસ પોલીસ સતર્ક થઈ છે. પોલીસ સતર્ક થઈને દારૂનો વેચાણ કરતા હોય કે દારૂ કાઢતા હોય તેવા બુટલેગરો પર તવાય બોલાવવાની શરૂ કરી છે. પણ જે પ્રકારે બોટાદમાં લઠ્ઠાકાંડ થયો છે, લઠ્ઠાકાંડના દિવસો બાદ હવે પોલીસ મોડે મોડે જાગી અને કામગીરી શરૂ કરી છે, જેને લઈને લોકોમાં ખુશીનો માહોલ છે. કારણ કે દારૂને લઈને જે રીતે લોકોના ઘર બરબાદ થઈ રહ્યા છે, દારૂને લઈને જે રીતે બુટલેગરો ખોટી રીતે કમાણી કરી રહ્યા હતા તેના પર અંકુશ લાવવા માટેની પહેલ હવે સુરત ગ્રામ્ય પોલીસે શરૂ કરી છે. ત્યારે ડ્રોનની મદદથી જે પ્રકારે બુટલેગરોને શોધવાની કામગીરી કરી રહી છે, જેને લઈને અધિકારીઓ અલગ અલગ ટીમો બનાવી આ પ્રકારની કામગીરીમાં ચૂંટાયા છે. જયારે ગ્રામ્ય પોલીસે ચોક્કસ કહી શકાય સુંદર કામગીરી છે. મોડે મોડે પણ પોલીસે બુટલેગરો પર તવાય બોલાવી છે. મિત્ર બિલકુલ કીર્તિશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ જાણવા માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. નમસ્કાર.